हेलो फ्रेंड्स, आज आप बनावीशू ओट्स चीला। एक वाटको ओट्स लईशू, पेन गरम करीशू, एकदम धीमा तापी आप गरम करीशू। ड्राय रोस्ट थाय एटले आपणे एकदम हल्का हाथे धीमे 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 गरम करी। बहु बहु फास्ट गैस पर नहीं करवाना। तो सौ पछी आपड़ा ओट्स शेकाई गया है तो आप एक बाउल में काढ़ी लईशू। काढ़ी लईए काढ़ी तो આપણે અંદર સૂજી નાખી દઈએ। પહેલાં તો સૂજી એકદમ મીડિયમ કાંદો, મીડિયમ ટામેટું, એકદમ બધા કેપ્સિકમ, एकदम दाणा जीरो, जीरो, लाल मरचू, मीठू, એટલા સરસ એકદમ હલકા હાથે આપણે થોડું પાણી નાખી ધીમા ધીમા ધીમું આપણે બેટર તૈયાર કરીએ। ઓટ્સ ખાવામાં એકદમ હેલ્ધી ઓટ્સ ચીલા આપણે બનાવીશું। એકદમ હલકા હાથે આપણે ધીમે ધીમે મિક્સ કરવાનું છે। તો મિક્સ થઈ જાય ધીમે ધીમે પછી આપણે એમાં થોડું હળદર નાખી દઈએ। ઓટ્સ ચીલા આપણે હળદર થોડી નાખ। हल्दी आपणे नाखी। धनिया धनिया थोड़ा डाल देते हैं। धाणा એટલા બધા સરસ લાગે છે ને। થોડું આપણને એવું લાગે કે ઘટ છે બેટર તો આપણે થોડું પાણી નાખીને હલકા હાથે થોડું આપણને એવું લાગે ઠીક બેટર એ રીતે હલકા હાથે મિલાવીને મિક્સ કરી અને થોડી વાર 5-10 મિનિટ માટે આપણે રેસ્ટ મૂકી દઈએ। 10 મિનિટ માટે 10 મિનિટ આપણે ઢાંકીને રાખી દઈએ ત્યાં સુધી આપણે
વિટામિન્સ, વેજીટેબલ્સ, ડાયટ ચીલાસ ખાવામાં એકદમ હલકા, દહીં ચટણી સાથે ખાઓ. હેલ્ધી ઓટ્સ ચીલા. તો બનાવો હેલ્ધી ઓટ્સ ચીલા. એક પછી એક આપણા ઓટ્સ તૈયાર છે, ઓટ્સ ચીલા. તો આ રીતે બધા ઓટ્સ ચીલા તૈયાર કરી દેવા. સહેલાઈથી ફરી જાય છે, એકદમ પલટી જાય છે. તો આપણા ઓટ્સ ચીલા તૈયાર થઈ ગયા છે. જો તમને મારા આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બનાવો ઓટ્સ